નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પટેલ ભૂમિ હોમ પબ્લિક સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 3 માં વિષય હિન્દી, તેમાં આપણે આગળ અર્થલેખન જોયું. તેમાં આપણે સૌથી પહેલા શબ્દ વાંચો અને લખો, તો તેનું આપણે શબ્દ વાંચી અને નીચે તે જ શબ્દનું અનુલેખન કર્યું હતું. આજે આપણે વાક્યનું અનુલેખન કરવાનું છે, તો વાક્યોને વાંચવાના છે અને પછી તેનું અનુલેખન કરવાનું છે, બરાબર? તો અહીંયા આપણને વાક્યો આપ્યા છે, તો એ આપણે પહેલાં વાંચવાના સારી રીતે અને પછી તેને સારા અક્ષરે લખવાના છે. તમારી બુકમાં આવી રીતે આપેલા છે અક્ષર, બરાબર? તો તે તમારે સારા અક્ષરે અહીંયા લખવાનું. તો ચાલો પહેલું વાક્ય કયું છે તે જોઈએ. અમર કસરત કર, પહેલું વાક્ય કયું છે? અમર કસરત કર. રમા આમ ખા, આશા પાઠ યાદ કર, કિરણ ઇમલી લા, વિજયા સિતાર બજા, અમીના ઈદ આઈ, વસી ગળી પહન, કુસુમ મુખ સાફ કર, રામુ કાજુ ખા, તું ગાયકા દૂધ પી, બેલા એક કેલા ખા, નૈયા પાણી મેં તૈરતી હૈ, નૈયા એટલે નાવડી, મેં એના પહેરતા હું, મોહન ટોકરી ઉઠાવો, કૌવા ઉડ ગયા, મૌલિક ઔષધિ લગા, ગંગા પતંગ ઉડાતી હૈ, ઋતુ બદલતી હૈ, વૃક્ષ ફળ દેતા હૈ, ઓર ચાંદ રાત કો નિકલતા હૈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે શબ્દોનું જે વાક્યોનું વાંચન કર્યું તે વાક્યો તમારે અહીંયા હિન્દીમાં સારા અક્ષરે સાફ રીતે અહીંયા તમારે લખવાનું છે. અહીંયા આપણે હિન્દીમાં જ અનુલેખન કરવાનું છે. હવે એની નીચે જુઓ પ્રશ્ન 4 અનુલેખનમાં જ, તો એની નીચે આપેલું છે કે હિન્દી વાક્ય ઓર ઉસકા ગુજરાતી અનુવાદ પઢો ઓર લિખો. તો જેવી રીતે આપણે અહીંયા વાક્ય વાંચ્યા હિન્દીમાં અને તેનું અનુલેખન પણ આપણે હિન્દીમાં જ કરવાનું છે, એવી જ રીતે અહીંયા જો તમને બુકમાં હિન્દી અને ગુજરાતી બંને વાક્યો આપેલા છે, તો આપણે બંને વાક્યો વાંચવાના છે અને તેને સારા અક્ષરે અહીંયા લખવાના છે. તો ચાલો આપણે જોઈએ કયા કયા વાક્યો છે. મેં સતીશ હું, આપણું પહેલાં હિન્દી વાક્ય છે, તેનું ગુજરાતી આપ્યું છે, બરાબર? તો બંને વાક્યો આપણે સારા અક્ષરે હિન્દીમાં અને ગુજરાતીમાં બંનેમાં લખવાના છે. તો ચાલો પહેલું વાક્ય જોઈએ. મેં સતીશ છું, હું સતીશ છું, તું દીપાલી હો, તું દીપાલી છે, મેં વિદ્યાર્થી હું, તો હું વિદ્યાર્થી છું, યહ લડકા હૈ, આ છોકરો છે, વહ લડકી હૈ, તે છોકરી છે, મુજે ખેલને મેં મજા આયા, મને રમવામાં મજા આવી, અનિલને બસકા ટિકિટ લિયા, તો અનિલે બસની ટિકિટ લીધી, મેરા સ્કૂલ
लड़का तो लड़के बराबर तो એનું બહુવચન છે તો લડકે એટલે છોકરાઓ તો અહીંયા શું આપ્યું છે આ છોકરાઓ છે વે લડકીયા હે તે છોકરીઓ છે એવી જ રીતે અહીંયા જો તમને નીચે આગળ આપણે જોયું ને કે વહ લડકી હે તો લડકી એ એકવચન છે અને લડકીયા એ બહુવચન છે એટલે અહીંયા આપ્યું છે કે તે છોકરીઓ છે એક છોકરી હોય તો એને લડકી કહેવાય અને બે થી એક થી વધારે છોકરીઓ જેમ કે બે ચાર એવી રીતે તો એને લડકીયા કહેવાય મેરી પુસ્તક અચ્છી હે મારું પુસ્તક સારું છે તો તમારે અનુલેખના પ્રશ્ન 3 અને 4 પ્રશ્ન 3 માં ખાલી આપણે વાક્યો વાંચવાના છે અને તેને ખાલી હિન્દીમાં લખવાનું છે અને પ્રશ્ન 4 માં હિન્દી અને તેનું ગુજરાતી બંને આપેલું છે તો આપણે બંને બુકમાં લખવાનું છે અને સારા અક્ષરે લખીશું થેન્ક યુ